હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજના વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિત નું ચેપ્ટર નંબર 10 છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તેમનું સ્વાધ્યાય નંબર 10.3 નો ક્વેશ્ચન નંબર 4 જોશું અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 11મો છે. જોઈએ ક્વેશ્ચન નંબર 4. 4માં પહેલું આપેલું છે પ્રિઝમ અને નળાકારમાં શું સામ્ય છે તે આપણે કહેવાનું છે. તો પ્રિઝમ આપણે કોને કહેતા હતા? દાખલા તરીકે આ ટાઈપનો પેન્સિલનો આકાર હોય, ભલે મેં આડા સવરી દોરી, તેમ છતાંય તમે સમજી જશો તો એને આપણે પ્રિઝમ કહેતા હતા કે બધી જ બાજુ છે, ધારો છે તે સમાન સંખ્યામાં આવેલી હોય છે, બરોબર? એ પ્રિઝમ કહેવામાં આવે છે. અને નળાકાર આપણને ખબર છે કે આવી આકૃતિને આપણે નળાકાર કહીએ છીએ. એક સામાન્ય ચોરસ છે, બરોબર, ઘન ચોરસ, 3D ચોરસ, તો આ પણ એક જાતનો પ્રિઝમનો પ્રકાર છે. તો બંનેમાં શું સામ્ય છે, શું સરખું છે તે આપણે લખવાનું છે. અને આવી વસ્તુ તમને એક્ઝામમાં બહુ ઓછી પૂછાતી હોય છે, તેમ છતાં આપણે ક્વેશ્ચન આપ્યો છે તો આપણે જોવું જોશે. લખશું પેલું બંનેમાં એટલે કે પ્રિઝમ અને નળાકારમાં પાયો અને મથાળું. જો આ ટાઈપનો આકાર હોય તો આને પાયો કહેવાય અને આને શું કહેવાય? મથાળું કહેવાય. પાયો અને મથાળું એકરૂપ ફલકો હોય છે. એકરૂપ એટલે કે બંને સમાન હોય છે. એવી ટાઈપનું જોજો, આને આપણે પ્રિઝમ નતો કીધો, અહીંયા નીચે ચોરસ હતો, બરોબર, એના ઉપરથી આવી રીતનો પ્રિઝમ બનતો હતો, તો આને આપણે પ્રિઝમ નતો કીધો કારણ કે અહીંયા નીચે આ ટાઈપનું ચતુષ્કોણ હતું, જ્યારે ઉપર ચતુષ્કોણ છે નહીં. પાયું અને મથાળો બંને સરખા નથી, તો એને આપણે પ્રિઝમ નતું કીધું. જ્યારે પ્રિઝમ અને નળાકાર એને આપણે શંકુ આકાર કીધો તો તમને ખ્યાલ હોય તો. પરંતુ પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો અને મથાળું બંને સમાન હોય છે, બંને એકરૂપ ફલકો હોય છે. બંને ફલકો એકબીજાને સમાંતર પણ હોય છે. હવે અહીંયા જોવો જોઈએ, આ નળાકાર છે, બરોબર, તો આ ઉપરની બાજુ અને નીચેની બાજુ એકબીજાના આમ સમાંતર છે કે નહીં? તો કે હા, સમાંતર છે. જ્યારે એક આ બાજુ ત્રાસી ને એક આ બીજી બાજુ ત્રાસી આ રીતે છે નહીં. એમના પછીનો પોઈન્ટ, પ્રિઝમના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર નળાકાર જેવો બનતો જશે. હવે જોજો, એક ઉદાહરણ હું તમને સમજાવું. આ ટાઈપનો એક પ્રિઝમ છે, બરોબર. હવે આ જે ફલકો છે તે જેમ જેમ આપણે વધારતા જશું તો એક સમય એવો આવશે કે આ ચોરસ છે ને એ ગોળ થઈ જશે, કારણ કે એની સંખ્યા વધારશું તો એ પ્રોપર ગોળ થઈ જશે. એક સમય એવો આવશે એટલે કે આ જેમ જેમ ધારો વધારતા જશું તેમ તેમ એ એકદમ ગોળ થઈ જશે, અને ગોળ થઈ જશે એટલે એનો આકાર પ્રિઝમમાંથી નળાકાર જેવો બની જશે. ટૂંકમાં પ્રિઝમમાં ફલકો આવેલા હોય, એક સમયે અનંત ફલકો કરી નાખશું તો એ વક્ર સપાટી થઈ જશે. જોજો, આ ચોરસ છે, બરોબર, એને આપણે એમાંથી આ 2 ભાગ કર્યા, એમાંથી ત્યારબાદ આ 3 ભાગ કર્યા, એવી રીતના આમાં ભાગ કરતા જશું અલગ અલગ, તો એક સમય એવો આવશે કે તે પ્રોપર વક્ર આકાર આવી જશે. અને જ્યારે વક્ર આકાર આવી જશે એટલે તે નળાકાર થઈ જશે. તો આ 3 વસ્તુ સામ્ય છે. બીજો ક્વેશ્ચન, પિરામિડ અને શંકુમાં શું સામ્ય છે? જોજો, શંકુ આકાર કોને કીધો તો આપણે? તો કે આ આકારને શંકુ કીધો તો. પિરામિડ આકાર કોને કીધો તો? તો કે આગળમાં આપણને પ્રિઝમ જેવો લાગતો એક પિરામિડ આપેલો હતો. જોજો, આ પિરામિડ હતો, બરોબર. ફરી પાછી સરખી આકૃતિ હું બંનેની દોરું તો આ શંકુ છે, જ્યારે આ પિરામિડ છે. હવે જોવો, બેયમાં શું સામ્ય છે? તો કે નીચે બંને પોરું છે, જેમ જેમ ઉપરની બાજુ જતા જશે તેમ બંને એક જ પોઈન્ટમાં, જોજો અહીંયા એક જ પોઈન્ટમાં ભેગા થતા જશે. આટલી વસ્તુ ડન છે? તો કે હા. તો આ બંનેને સાઈડમાં મૂકી અને આપણે પહેલો પોઈન્ટ લખશું એના ઉપરથી કે બંનેના બાજુના ફલકો ઉપરના ભાગમાં એક જ બિંદુમાં મળે છે. એમના પછી આગળનામાં પણ મેં તમને એમ કીધું હતું કે આ જે વક્ર છે આ શું છે? નીચે ચોરસ છે, બરોબર. તો એ જેમ જેમ આપણે વધારતા જશું, અહીંયા 4 ખૂણા છે, ચોરસ છે, બરોબર. એમના પછી આપણે 5 ખૂણા કરશું, 6 ખૂણા કરશું, 7 ખૂણા કરશું, એમ આપણે અનંત ખૂણા કરી નાખશું તો એક જાતનો આ ટાઈપનો આવી રીતના ગોળ આકાર થઈ જશે. જો આ નીચેનો આકાર ગોળ થઈ જશે તો એ આ ટાઈપનો આકાર થઈ જશે, એટલે એક જાતનો શંકુ થઈ જશે. એટલે કે આ પિરામિડ છે, પિરામિડમાં આપણે
પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જાશું તેમ તેમ તે શંકુ થઈ જશે. સહેલું છે. પિરામિડમાં પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેમનો આકાર શંકુ જેવો બનતો જાય છે. તો મિત્રો આ હતા આપણા ક્વેશ્ચન નંબર 4 નો પહેલો અને બીજાનો જવાબ. બંને તમે હવે વ્યવસ્થિત રીતના સમજી ગયા હશો. આશા રાખું છું કે તમને આ વસ્તુ વ્યવસ્થિત સમજાણી છે, મજા આવી છે. તો ચોક્કસથી વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો તથા કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો, શિવમ સર ઓપી વગેરે વસ્તુ લખી અને તમે મને મોટિવેટ કરી શકો છો તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.